नमस्कार विद्यार्थी मित्रों, एबीसी क्लासेस गांधीनगर ने यूट्यूब चैनल में आपनु स्वागत छे। आजे छे 21 जानुआरी अने आजे धोरण 7 गणितनु पेपर हतु एकम कसोटी में। अने अहीं आपणी पासे छे प्रश्न बैंक, प्रकरण छे 8, 9 अने 10। तो चलो आजे आपणे प्रश्न बैंकनु सॉल्यूशन करावीशुं। तो शा माटे प्रश्न बैंकनું सॉल्यूशन કરાવીએ છીએ કે ભાઈ વિદ્યાર્થીઓને ખબર પડે કે કેવા પ્રશ્નો આવે છે અને પેરેન્ટ્સ પણ શીખી શકે। ચલો પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો ગમે તે 1। પહેલો પ્રશ્ન છે, પલકે એક રમકડું 50 રૂપિયામાં ખરીદે છે। અહીંયા ધ્યાન આપો મિત્રો, કેટલા રૂપિયામાં ખરીદે છે? 50 રૂપિયામાં। અને જો તેને 50 રૂપિયા નફો મેળવવો હોય તો તેણે કેટલા રૂપિયામાં વેચવું પડશે? એકદમ સિમ્પલ છે, 50 માં ખરીદ્યું, 50 રૂપિયા નફો મેળવવો હોય તો એણે 100 રૂપિયામાં રમકડું વેચવું જોઈએ। બીજી ખાલી જગ્યા, રવિએ એક જૂની સાયકલ 2850 માં ખરીદી, તેમાં તેણે 300 રૂપિયાનો ખર્ચ કર્યો। હવે તેણે તે સાયકલ 3000 રૂપિયામાં વેચી તો તેને ખાલી જગ્યા રૂપિયા ખોટ ગઈ। અહીંયા જુઓ, 2850 ખરીદ કિંમત છે અને 300 રૂપિયા એણે ખર્ચ કર્યો છે। તો સૌથી પહેલાં મૂળ કિંમત એટલે કે ખરીદ કિંમતમાં ખર્ચ ઉમેરો એટલે આવે પડતર કિંમત। પડતર કિંમત બરાબર મૂળ કિંમત વત્તા ખર્ચ। મૂળ કિંમત છે 2850, એમાં ખર્ચ કર્યો છે 300 રૂપિયા, એટલે કિંમત થશે 3150 રૂપિયા, બરાબર છે? 2850, એમાં 300 રૂપિયા ઉમેરો, 0, 5, 8, 3, 11, 1, 2, 1, 2, 1, 3। હવે 3150ની સાયકલ તેણે કેટલા રૂપિયામાં વેચી દીધી? 3000 રૂપિયામાં। તો અહીંયા ખોટ જશે, તો અહીંયા લખવાનું ખોટ બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત। વેચાણ કિંમત છે 3150 ઓછા મૂળ કિંમત 3000, તો 3150માંથી 3000 જાય, તો 150 રૂપિયા ખોટ ગઈ। હંમેશા એટલું યાદ રાખવાનું કે જ્યારે ખર્ચ આપ્યો હોય તો સૌથી પહેલાં પડતર કિંમત શોધવાની, અને પડતર કિંમત શોધ્યા પછી એના ઉપરથી આપણે નફો કે ખોટ શોધી શકીએ છીએ। ત્રીજી ખાલી જગ્યા, રાધિકાએ એક સાડી 950 રૂપિયામાં ખરીદી અને તેમાં 250 રૂપિયાની બોર્ડર મુકાવી। તો અહીંયા જે પણ તમે એની અંદર ખર્ચ કરો છો એ સૌથી પહેલાં ઉમેરવો પડે। તો 950માં 250 ઉમેરી દેવાના, અને પછી તેણે એ સાડી 200 રૂપિયા નફો લઈને વેચવી છે। જુઓ અહીંયા ખાસ ધ્યાન આપો કે એને 200 રૂપિયા નફો લઈને વેચવી છે, તો સાડીની વેચાણ કિંમત કેટલી થાય? તો જ્યારે નફો લઈને વેચવી હોય તો વેચાણ કિંમત છે નફો, ઉમેરવો પડે। હંમેશા યાદ રાખો કે નફો ઉમેરો અને ખોટ બાદ કરો। તો અહીંયા વેચાણ કિંમત કેવી રીતે મળશે? તો વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા ખર્ચ વત્તા નફો। તો મૂળ કિંમત છે 950 વત્તા ખર્ચ થયો છે 250, પ્લસ એને 200 રૂપિયા શું લેવું છે? નફો। ત્રણેયનો સરવાળો કરી દો એટલે જે આવશે આવશે। વેચાણ કિંમત આપણે અહીંયા સરવાળો કરશું, 0, 0, 1, 9, 1, 10, 2, 12। વેચાણ કિંમત આવશે 1200 રૂપિયા, બરાબર છે? તો એ રીતે તમારે આગળ બીજી ખાલી જગ્યા કરવાની રહેશે। બધી જ ખાલી જગ્યા નફો ખોટની જ છે। જો નફો કર્યો હોય તો ઉમેરવાની, અને ખોટ ગઈ હોય તો બાદ કરવાની। પ્રશ્ન 1b, નીચેના ઉકેલ મેળવો ગમે તે 1। 200ના 20% કેટલા થાય? એકદમ સિમ્પલ, જ્યારે ટકા શોધવાના હોય ને તો તમે ખાલી શોર્ટકટ એટલું યાદ રાખવાનું, ટકાને છેદમાં 100 મૂકી દેવાના। 200×20/100, 0 ગયો 0 ગયો 0 ગયો 0 ગયો, 20 2 ને 40। 200ના 20% કેટલા થાય? 40। 8ના 50% કેટલા થાય? તો શું કરવાનું? 8×50/100,
पचास दू सौ बे चौक आठ, आठ ना पचास टका केटला थाय चार। एकदम सीम्पल, खाली टका ना छेद में शू मूकी देवानू सो। बधा ज दाखला एवी रीते गणी शकाय। અહીંયા અલગ છે, વીસ એ કઈ સંખ્યાના પચાસ ટકા થઈ શકે? હવે પચાસ ટકા એટલે અડધા, બરાબર? તો અહીંયા સંખ્યા નથી આપી, તો તમે એક્સ લખી શકો, એક્સના પચાસ ટકા બરાબર વીસ, બરાબર? હવે શું કરવાનું, ટકાના છેદમાં સો મૂકીને ગણતરી કરો, એક્સ ગુણ્યા પચાસ છેદમાં સો બરાબર વીસ, અહીં પચાસ દૂ સો થાય, એક્સના છેદમાં બે, બે ને સામે લઈ જાઓ, ગુણાકારમાં આવશે વીસ ગુણ્યા બે, એક્સ બરાબર ચાલીસ। તો અહીંયા તમે કહી શકો કે ચાલીસના પચાસ ટકા કેટલા થઈ શકે? વીસ। એકદમ સિમ્પલ, ટકાના છેદમાં સો મૂકી દેવાના, એટલે કે ભાગાકાર કરો ત્યારે તમને એના ટકા મળે। પ્રશ્ન એક ક, નીચેની ખાલી જગ્યાની ગણતરી કરો, સો ભાગ્યા બસો પચાસ બરાબર ખાલી જગ્યા ટકા। હવે ટકા શોધવા હોય ત્યારે શું કરવાનું, એને સોથી ગુણી નાખવાના, સો ભાગ્યા બસો પચાસ એને ગુણ્યા સો, ઝીરો ઝીરો જે ઉડતા હોય ઉડાડ દેવાના, ઝીરો ગયો ઝીરો ગયો, પચીસ ચોક સો, દસ ચોક ચાલીસ, અહીં કેટલા ટકા આવશે? સો ભાગ્યા બસો પચાસ બરાબર ચાલીસ ટકા। એવી રીતે આને ગુણી દો, બસો પચાસ છેદમાં હજાર એને ગુણ્યા સો, ઝીરો ગયો ઝીરો ગયો ઝીરો ગયો ઝીરો ગયો, આ ઝીરો આ ઝીરો, અહીંયા કેટલા આવશે? પચીસ ટકા, બરાબર? તેવી જ રીતે બધા જ દાખલાને સોથી ગુણી અને ટકા શોધી શકાય। પ્રશ્ન નંબર બે, નીચેના કોયડા ઉકેલો। તો અહીંયા જુઓ, આ દાખલા પણ નફો ખોટના છે। એક ટુવાલની કિંમત બસો ચાલીસ રૂપિયા છે, જો દુકાનદાર તે ટુવાલને વીસ ટકા ખોટ ખાઈને વેચે છે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? અહીંયા જુઓ, વીસ ટકા ખોટ ખાય છે, વીસ રૂપિયા ખોટ નથી ખાતું। તો દાખલો કેવી રીતે ગણવાનો, વીસ ટકા ખોટ ખાઈને વેચે છે તો વેચાણ કિંમત કેટલી થાય? તો ધારો કે તમારે સૌથી પહેલાં તો અહીં ટુવાલની કિંમત આપી છે બસો ને ચાલીસ રૂપિયા, જો સો રૂપિયા ધારો કે મૂકી, ધારો કે મૂળ કિંમત સો રૂપિયા હોય તો અહીંયા વીસ ટકા એટલે વીસ રૂપિયા ખોટ, બરાબર? તો વેચાણ કિંમત કેટલી થાય? એંસી રૂપિયા, બરાબર? એંસી રૂપિયા વેચાણ કિંમત થાય, તો અહીંયા લખવાનું કે સો રૂપિયા મૂળ કિંમત હોય ત્યારે વેચાણ કિંમત એંસી, તો બસો ને ચાલીસ રૂપિયા મૂળ કિંમત હોય ત્યાં વેચાણ કિંમત કેટલી થાય? તો અહીંયા આ રીતે ત્રિરાશી મૂકીને બસો ચાલીસ ગુણ્યા એંસી છેદમાં સો, ઝીરો ગયા ઝીરો ગયો ઝીરો ગયો ઝીરો ગયો, આઠ ચોક બત્રીસનો બે, વધી ત્રણ, આઠ દૂધ સોળ, સત્તર અઢાર ને ઓગણીસ। અહીંયા જો વીસ ટકા ખોટ ખાવી હોય તો તેની વેચાણ કિંમત છે એકસો ને બાણું રૂપિયા થઈ શકે। આ દાખલા મોટા છે, જો આ દાખલાના જવાબ તમારે જોવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એમાં બધા જ દાખલા ગણેલા છે, તો એમાંથી તમે જોઈ શકશો। પ્રશ્ન નંબર બે, બ નીચેના કોયડા ઉકેલો, કઈ સંખ્યાના પંદર ટકા એટલે ત્રીસ? અહીંયા જુઓ, આપણને સંખ્યા આપેલી નથી, તો આપણે સંખ્યા નથી આપી એના માટે ધારી લઈએ ને અહીંયા લખીએ એક્સના પંદર ટકા બરાબર ત્રીસ। હવે શું કરવાનું, ટકાના છેદમાં સો મૂકી દેવાના, એક્સ ગુણ્યા પંદર છેદમાં સો બરાબર ત્રીસ, સો આ બાજુ ભાગાકારમાં છે, સામે લઈ જાઓ તો ગુણાકારમાં આવી જાય, એક્સ ગુણ્યા પંદર બરાબર ત્રીસ ગુણ્યા સો। તો અહીંયા હવે આ પંદરને સામે ભાગાકારમાં લઈ જાઓ, એક્સ બરાબર ત્રીસ ગુણ્યા સો ભાગ્યા પંદર, પંદર દૂ ત્રીસ, એક્સ બરાબર બસો। કઈ સંખ્યાના પંદર ટકા એટલે ત્રીસ? તો અહીંયા આવશે બસો, બરાબર?
ચલો તો આ રીતે 150 ને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત રૂપ આપો. બીજા દાખલા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો એમાંથી જોઈ લેજો. પ્રશ્ન નંબર 3. નિમ્નલિખિત સમય સંખ્યાઓની વચ્ચે આવતી કોઈ પણ 3 સંખ્યાઓ લખો. અહીંયા જો પહેલું આપ્યું છે 4/5 અને 6/5, બંનેના છેદ સરખા છે, તો તમે એમ કહેશો કે વચ્ચે તો એક જ સંખ્યા આવે 5/5. તો જ્યારે આવી રીતે હોય તો શું કરવાનું? છેદ મોટો કરી દેવાનો. તમારે કોઈ પણ સંખ્યા સાથે ગુણવું હોય તો ગુણી શકાય. જેમ કે 4/5 ને આપણે ઉપર નીચે 5 થી ગુણી દઈએ અને 6/5 ને પણ ઉપર નીચે 5 થી ગુણી દઈએ, સંખ્યા સેમની સેમ જ રહેશે. સમઅપૂર્ણાંક બનાવી દેવાનો. 5 × 4 = 20, પાયો પાયો 25, 6 × 5 = 30, પાયો પાયો 25. હવે જો 20 અને 30 વચ્ચે ઘણી બધી સંખ્યા આવી શકે. 21/25, 22/25, 23/25, 24/25, તો કુલ ટોટલ કેટલી સંખ્યાઓ આવી શકે? 10. અને તમારે કેટલી લખવાની છે? 3. સૌથી પહેલાં છેદ જે છે, જો સમજ છેદી હોય તો છેદ મોટો કરી દેવાનો અને પછી લખી દેવાની, અને જો અહીંયા છેદ સરખા ન હોય તો પહેલાં છેદ સરખા કરવાના અને પછી વચ્ચેની સંખ્યા લખવાની રહેશે. પ્રશ્ન 3b. નીચે આપેલ સમય સંખ્યાઓના સરવાળા શોધો. તો સરવાળો કેવી રીતે કરવાનો છે? સૌથી પહેલાં તો એક દાખલો આપણે ગણાવીશું. અહીંયા છેદ અલગ અલગ છે, તો સૌથી પહેલાં છેદનો લસા લેવો પડે. તો 3 અને 6 અહીંયા 7/3 પ્લસ −11/6. અહીંયા જુઓ, 3 × 2 = 6 થાય છે, તો છેદનો લસા આવશે 6. બરાબર. હવે બંનેના છેદ સરખા કરવાના. અહીં તો છેદમાં 6 છે જ, અહીંયા છેદ સરખા કરવા હોય તો 7/3 ને કેટલાથી ગુણવા પડે? 2 થી. ઉપરથી જેટલા એ ગુણો એટલાથી નીચે ગુણી દેવાના, પ્લસ અહીં −11/6. 7 × 2 = 14, 3 × 2 = 6, પ્લસ −−, 11/6, 14 × 11/6, 14 માંથી 11 જાય તો 3/6. આટલો જવાબ લખો તો ચાલે. હજી આગળ લખવું હોય તો 3 × 1 = 3, 3 × 2 = 6, જવાબ આવશે 1/3. શું કરવાનું? સૌથી પહેલા તો છેદ સરખા કરી દેવાના, સમજ છેદી બને ત્યારબાદ એના સરવાળા અને બાદબાકી કરી શકાય. એવી રીતે આગળના દાખલા ગણવાના છે. પ્રશ્ન 4a. નીચે આપેલ સમય સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. અહીંયા જુઓ, અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય એટલે યાદ રાખવાનું કે તે હંમેશા 1 થી નાની હોય. તો 1 થી નાની હોય એટલે એ સંખ્યાઓ આવશે 0 અને 1ની વચ્ચે. જો ધન હોય તો ધન બાજુ આવે, અને જો ઋણ સમય સંખ્યા હોય તો માઇનસ બાજુ આવે. અહીંયા 4/5 છે, તો સમય સંખ્યા કઈ રીતે દોરાય? અહીંયા 0 અને 1ની વચ્ચે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા છેદમાં 5 આપ્યો છે ને, તો 4 ભાગ કરવાના, 4 ટપકા કરવાના, 1, 2, 3 અને 4. 4 ટપકા કરો એટલે 5 ભાગ થઈ જશે. અહીંયા લખવાનું 1/5, 2/5, 3/5 અને 4/5. 5/5 એટલે 1/2, બરાબર. તો તમે અહીંયા દર્શાવી શકો. તો આવી રીતે સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. પ્રશ્ન 4b. નીચે આપેલી સમય સંખ્યાની જોડમાં કઈ સંખ્યા મોટી છે તે જણાવો. હવે અહીંયા જુઓ, 2/3 ને 4/5, તો બંને સંખ્યાઓ અલગ અલગ છે, તો આમાં કઈ મોટી છે? જો છેદ સરખા હોય તો આપણને ખબર પડે કે કઈ મોટી નાની, પણ અહીંયા ખબર નથી પડતી. તો સૌથી પહેલા છેદ સરખા કરી દેવાના. કેવી રીતે? તો છેદનો લસા 2/3 અને 4/5. અહીંયા જુઓ, બંને અવિભાજ્ય સંખ્યા છે, તો છેદનો લસા આવશે 3/5 = 15. જ્યારે અવિભાજ્ય સંખ્યા આપેલી હોય તો છેદનો લસા, બંનેનો જે ગુણાકાર કરો એ આવે. હવે બંનેના છેદમાં 15 લઈ દેવાના, તો 2/3 અહીંયા 5 થી ગુણો તો 15 આવશે, અને 4/5 માં
ત્રણ થી ગુણો તો 15 આવશે. 5 2 10, 3 5 15, 4 3 12, 5 3 15. તો હવે જુઓ મોટી સંખ્યા કઈ છે? 12 15 અંશ મોટી છે એટલે એનો અર્થ એ થશે કે 4 પંચમાંશ મોટી છે. બરાબર. હવે એવી જ રીતે આને મિશ્ર સંખ્યામાંથી અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી અને તમે મોટી સંખ્યા અને નાની સંખ્યા શોધી શકો. પણ માઇનસમાં એટલું યાદ રાખવાનું, અહીંયા જો એક માઇનસ ને એક પ્લસ હોય ને તો ડાયરેક્ટ જે ધન અપૂર્ણાંક હોય એ ઋણ અપૂર્ણાંક કરતાં કેવો હોય? મોટો. એ હંમેશા યાદ રાખવાનું કે ધન અપૂર્ણાંક ઋણ અપૂર્ણાંક કરતાં મોટો હોય છે. છેલ્લો પ્રશ્ન 5, માગ્યા મુજબ કરો. તો અહીંયા આ જે રચનાઓ દોરવાની છે, પહેલી રચના છે પરિકરની મદદથી દોરવાની છે, માપપટ્ટીને પરિકરનો ઉપયોગ કરીને રચના દોરવાની. બીજા નંબરમાં ત્રિકોણ દોરવાનો છે. આપણે કોઈ પણ એક રચના શીખવાડીશું, અહીંયા આપણી પાસે સાધનો નથી. જો તમારે શીખવું હોય તો અમારા ઓનલાઈન ક્લાસીસ ચાલે છે, તો તમે એમાં જોડાઈ શકો છો. જો શું કરવાનું, એ બી 4.5 સેમી, બી સી 5 સેમી અને સી એ 6 સેમી હોય તેવો ત્રિકોણ એ બી સી રચો. તો અહીંયા સૌથી પહેલાં દાખલો ગણાવીએ છીએ, કાચી આકૃતિ દોરી નાખવાનું, અહીં નામ આપી દેવાનું એ બી અને સી. આ આકૃતિ કેવી છે? કાચી. પહેલાં કાચી આકૃતિ દોરવાની, એના આધારે પાકી આકૃતિ દોરવાની. હવે અહીંયા એ બી આપ્યું છે 4.5, બી સી આપ્યું છે 5 અને સી આપ્યું છે 6 સેમી. જ્યારે તમે આકૃતિ દોરતા હોય ત્યારે શું કરવાનું? અહીંયા રચના જ કરવાની કીધી છે, મુદ્દા લખવાના કીધા નથી. સૌથી પહેલાં ફૂટપટ્ટીની મદદથી પાયો દોરવાનો. બરાબર. તો પાયો દોરવાનો 5 સેન્ટીમીટર તમારે માપ લઈને દોરવાનો. ત્યાર પછી પરિકર લેવાનું. પરિકરમાં 4.5 સેમી રાખીને એક ચાપ મારવાની, પછી અહીંયા બીને કેન્દ્ર રાખીને 4.5 સેમી ત્રિજ્યા લઈને ચાપ દોરો, સીને કેન્દ્ર રાખી અને 6 સેમી ત્રિજ્યા લઈને ચાપ દોરો, પછી અહીંયા જે છેદ બિંદુ છે એને તમારે જોડી દેવાના અને અહીંયા નામ આપી દેવાનું છે. આવી રીતે તમે તમારી રચના કરી શકો છો. જો ખૂણા દોરવાના કીધા હોય તો ખૂણાનું માપ લઈ અને પરિકરની મદદથી રચના કરવાની રહેશે. તો આ હતી આપણી ધોરણ 5-7ની પ્રશ્ન બેંક. તમને દાખલા ન આવડતા હોય તો અમારો સંપર્ક કરી શકો છો. એબીસી ક્લાસીસની યુટ્યુબ ચેનલ ચાલે છે તો એમાંથી પણ તમે શીખી શકો છો.